जो अहिया जेटला बैठा छे दरेक पासे मोबाइल हसे दरेक पासे मोबाइल हसे ने मा व्हाट्सएप पे जे डाट वाळ्यो छे मारा 15-20 वर्ष जूना जोक लोको मने मोकले छे ने नीचे लखे छे मार्केट में नया आया है जल्दी फॉरवर्ड करो सवे तमे मानसो नहीं सवारे उठीने दांत साफ करता पहला व्हाट्सएप साफ करवू पड़े અને એવા અર્થ વગરના બુદ્ધિ વગરના મેસેજ આવે હેવ અ નાઇસ ડે ને હેપી સન્ડે ને ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ ને ગુડ ઇવનિંગ ને હેવ અ નાઇસ વીકેન્ડ ને પછી ભગવાનના 4-5 ધનધના પોટા આવે પાછા કોઈ પ્રોફેસર કે શિક્ષક હોય તો આખાના આખા નિબંધો મોકલે વાંચી વાંચીને થાકી જાય પછી તો આગળ આવે રીડ મોર તો દબાવવાનું જ નહીં સીધું ડિલીટ જ મારી દેવાનું પછી કોઈ પ્રેમમાં નિષ્ફળ ગયો 4-5 શાયરીઓ ગાલે પાછા એક બે ભગવાન ના ફોટા આવે એ પતે ત્યાં ધડ કરતો સની લિયોન નો ફોટો આવે આપણે કોને ગંગાજળ છાતું પડે એવો થઈ જાય પણ અમેરિકા છેલ્લા 10 વર્ષથી હું જઉં છું મને એક અમેરિકાની એક વસ્તુ બહુ ગમી છે તાનું અને હવે જો મારે લંડનમાં આવી ગયું છે યુકેમાં આવી ગયું છે અને ઇન્ડિયામાં આવી ગયું છે અને તે છે GPS તમે અહીંયા ટોમ ટોમ કહો છો દરેકની ગાડીમાં હોય નવી ગાડીમાં બિલ્ટિન આવે છે જૂની ગાડીમાં $150-$500 લઈને સામે ચોંટાડવું પડે અને દરેક ઇન્ડિયાની ગાડીમાં એમઆઈ સાહેબ અહીં બેઠા છે બધા ગુજરાતી દરેક ગુજરાતીની ગાડીમાં ભાનુભાઈ 2 GPS હોય છે એક સામે ચોંટાડેલું એક બાજુ બેહાડેલું ચોંટાડેલું ના બોલે બેહાડેલું બોલે બેહાડેલું ના બોલે ચોંટાડેલું બોલે ચોંટાડેલું ડિરેક્શન જ આપે બેહાડેલું સલાહ સૂચના શિખામણ બોધપાઠ બધું આપે ચોંટાડેલું ગુસ્સે ના થાય ગમે ત્યારે બગે સ્લો ડાઉન કેટલી લિમિટ છે તું કેટલા ઉપર જાય છે તને કઈ ભાન પડે છે સ્પીડિંગની 2 ટિકિટ આવી છે ત્રીજી આવશે તાર લાયસન્સ જશે ધેન આઈ એમ નોટ ગોઈંગ ટુ ડ્રાઈવ યોર કાર ઓકે હા બેહાડેલું જ કે ચોંટાડેલું ના કે અને 2 વર્ષ પહેલાં લંડનમાં આવેલો તો જેમણે મારો શો રાખેલો એ ભાઈ મને કોકે મને રાઈડ આપી હતી એ ત્યાં એ શોમાં મેં આ જોક કીધો પછી જ ભાઈ મને પાછું મૂકવા આવતા હતા તો મારો GPS જોક સાંભળી મને કહે તમને એક આ GPS જોક સાંભળીને મારી એક વાત કહું ને શું હું ગાડીમાં બેસું ને પછી મારું નામ ચેન્જ થઈ જાય ગાડીની બહાર જ હું સૂર્યકાંત વેન આઈ મીન કાર મારું નામ બદલાઈ જાય મુક શું થાય મેં કહે ગાડીમાં હું તાર મારું નામ થાય જોજો થેન્ક યુ અહીંયા ઘણા જોજો બેઠા હશે અહીંયા જોજો જ હશે કોઈ યંગ ક્રાઉડ હોય ને તમે જોજે હોય અને અમદાવાદમાં GPS આવી ગયું છે હમણાં મારે એક ફ્રેન્ડે કીધું મેં કોઈ એનું લાઈફ બહુ લાંબી નથી અમદાવાદ GPS ભલે હોળી જોઈએ દિવાળી નહીં જોઈએ મેં કેમ અમદાવાદમાં મૂકું GPS ચાલે જ નહીં કોઈ જરૂર જ નથી મેં કે કેમ મૂકું મોટા મોટો લેંગ્વેજ પ્રોબ્લેમ GPS ઇંગ્લિશમાં બોલે અને પેલા કોણ ગુજરાતી જોઈએ એક અમદાવાદમાં જેટલા પાંચ ગાડી છે એમાંથી અડધા ઇંગ્લિશ નહીં આવડતું અને જેને ઇંગ્લિશ આવડે છે એમાં અડધા પાંચ ગાડી નથી તો ઇંગ્લિશ ઇઝ નોટ અ બિગ પ્રોબ્લેમ શું ચાઇનાનું GPS ઇંગ્લિશમાં હશે મેક્સિકોનું GPS ઇંગ્લિશમાં હશે ના પેલું સ્પેનિશમાં હશે પેલું ચાઇનીઝમાં હશે તો અમદાવાદનું GPS ગુજરાતીમાં ના થાય થાય તોય મોટો પ્રોબ્લેમ થાય એમ કે અમેરિકાનું GPS કે ફ્રોમ ધ નેક્સ્ટ ટ્રાફિક રાઇટ ટર્ન રાઇટ ત્યાં ટ્રાફિક લાઇટના ઠેકાણા ના હોય કોઈ ટ્રકે ઉડાડ્યો 15 દાડા સુધી બીજી ફીટ ના થાય ઇંગ્લિશ ના ચાલે ટ્રાફિક લાઇટ ના ચાલે તો શું કરું તો હું આઈડિયા આપીને આવ્યો મેં કોઈ ઇંગ્લિશ ની જગ્યાએ ગુજરાતી મૂકવાનું ટ્રાફિક લાઇટ ભૂલી જાઓ અમદાવાદની જાણીતી જગ્યા હોય ને એને લેન્ડમાર્ક બનાવો માન લો એક GPS તૈયાર થઈ ગયું તમારી ગાડીને ફિટ કરી દીધું ગાડી ઓન કરો એટલે તરત GPS કહેશે જય શ્રી કૃષ્ણ 1000 મીટર આગળ જઈને દાસખમણથી જમણી બાજુ વળો બીજા 500 મીટર આગળ જઈને ઝવેરિયન કંપનીથી ડાબી બાજુ વળો બીજા 700 મીટર આગળ જઈને રાયપુર ભજીયા હાઉસથી જમણી બાજુ વળો
અને બીજા 800 મીટર આગળ જઈને જેડ બ્લુથી જમણી બાજુ વળવું. હવે અમેરિકન જીપીએસને તમને કીધું કે ફ્રોમ ધ નેક્સ્ટ ટ્રાફિક રાઇટ ટર્ન રાઇટ, તમે ભૂલથી ટર્ન લેફ્ટ લઈ લીધું, તો જીપીએસ તરીકે કહેશે રીકેલ્ક્યુલેટિંગ તમને સાચા રૂટ ઉપર લાવે. અમદાવાદના જીપીએસ તમને કીધું કે 800 મીટર આગળ જઈને જેડ બ્લુથી જમણી બાજુ વળો, તમે ભૂલથી ડાબી બાજુ વળ્યા, રીકેલ્ક્યુલેટિંગ ભૂલી જાઓ, જીપીએસ ગુસ્સે થઈ જાય, જીપીએસ ગાળો બોલે. તરત જીપીએસ ગુસ્સે થઈને કે એ ઘોડીના બેરો છું, હું તારા બાપા નોકર છું, બધું બોલ બોલ કરું, ડાબા જમણા બાને માં પૈણા ગાડી લઈ નીકળે છું, ચાલ ખૂણો મૂકીને રિક્ષામાં જતો, ચાલ હેન્ડ.